અમે 2016માં સાઉથ કોરિયા ગયા હતા. ઓકે. સાઉથ કોરિયા ત્યાં એક યુનિવર્સિટી, ઘણી બધી યુનિવર્સિટી સાથે અમે વિઝિટ કરતા હોય. એગ્રીકલ્ચર યુનિવર્સિટી, જેમાં આપણે ઇન્ડિયાની અંદર જુનાગઢ યુનિવર્સિટી છે, દાંતીવાડા યુનિવર્સિટી છે, એવી રીતે ત્યાંની યુનિવર્સિટી. તો ત્યાંની યુનિવર્સિટીમાં અમે ગયા ત્યારે એ લોકોની રિક્વાયરમેન્ટ હતી કે તમે ઇન્ડિયાની અંદર લિસ્ટેડ હોવા જોઈએ. ઓકે. તો અમે મેમ્બરશિપ તમને આપીએ. પછી મેં મારી ટીમ સાથે વાત કરી, આપણે લિસ્ટેડ કંપની બનાવવી છે. અમારી કંપનીએ નક્કી કર્યું, ઘણા બધા એક્સપેન્સ લાગવાના હતા, ઘણા બધા ખર્ચા લાગવાના હતા, ઘણા બધા અમારા પાઉચ ચેન્જ થતા હતા, એનો એક્સપેન્સ લાગવાનો હતો, લાઇસન્સની અંદર નામ ચેન્જ થવાના હતા, એના એક્સપેન્સ લાગવાના હતા. પણ એક નક્કી કર્યું હતું કે આ કરવું છે. અને મારો મગજ, ટૂંકમાં હું વાત કરું તો એવો છે કે એકવાર જે મગજમાં એવું નક્કી કર્યું એ કરવાનું. મારા મગજની વાત કરું, મારા માઇન્ડસેટની વાત કરું તો હું કોમ્પિટિશનને માનતો જ નથી. કોમ્પિટિશન નામનો શબ્દ હોતો જ નથી. ઓકે. કોમ્પિટિશન નામનો શબ્દ હોતો જ નથી. કોમ્પિટિશન આપણે જ ઊભી કરી છે. આપણે આપણી કોમ્પિટિશન ઊભી કરી છે, કારણ કે તમે કેરલેસ છો. આ તમારો કોમ્પિટિટર છે એ સવારે 9 વાગે વહી જાય છે, તમે 10:30 જાઓ છો, તો ઓલો તો ડેફિનેટલી 1.5 કલાક વહેલું કામ કરશે તો એને ઓર્ડર મળવાના જ છે, એ કામ કરવાનો જ છે. તો તમે 8:30 પહોંચી જાઓ એની પહેલા. આજે તમે ને હું બે અમદાવાદ જાય છીએ ગાડી લઈ, બરાબર, આપણી બે વચ્ચે કોમ્પિટિશન છે, કોણ અમદાવાદ વહેલું પહોંચશે. રાઈટ રાઈટ. તો તમે ગાડી ચલાવો છો 100, તો મારે તમારી આગળ થવું હોય તો મારે 120 ચલાવવી જ પડશે. રાઈટ વસ્તુ, તો જ આગળ થઈ શકશે, તો જ હું આગળ થઈ શકીશ. પણ હું 80 ચલાવું, એમ કહું ચેતનભાઈ આગળ જ થઈ ગયા છે ને એ વાતું કરું તો વાતમાં ને વાતમાં ટાઈમ વહી જાય. એટલે તમે 120 ચલાવો, મારે 130 ચલાવવી પડશે. પારિવારિક જે બિઝનેસ છે, જો તમારી પર્સનલ રુચિ એમાં છે તો તમારે એ જ કરવો જોઈએ. શું કામ એને? કારણ કે તમને એના તડકા ને છાયા ઉપરથી આવેલા છે. ગુજરાત સરકાર તરફથી મને 3 એવોર્ડ મળ્યા છે. વિજયભાઈ રૂપાણી જે આપણા માનનીય મુખ્યમંત્રી હતા, એના થકી મને 2 એવોર્ડ મળ્યા છે. હું પિન્ટુ પટેલ, મેનેજિંગ ડાયરેક્ટર બોમ્બે સુપર હાઇબ્રિડ સીડ લિમિટેડ. તમે જોઈ રહ્યા છો ડી ફેક્ટર લાઈફ લેસન. વેલકમ ટુ ધ ડી ફેક્ટર, અ લાઈફ લેસન સ્પોન્સર્ડ બાય CNSL વર્લ્ડ. ડી ફેક્ટર એક એવો શો છે જ્યાં તમને બિઝનેસની સાથે લાઈફનું પણ લેસન મળે છે. બિઝનેસ, ધંધો કે વ્યવસાય, આ ત્રણેય શબ્દનો અર્થ એક જ થાય છે. પણ જ્યારે આપણે જીવનમાં આત્મસાત કરીએ ત્યારે જ ખબર પડે કે આપણે કેટલી મોટી સ્પર્ધાનો ભાગ બની રહ્યા છીએ. આજના યુગમાં પ્રામાણિકતાથી બિઝનેસ કરવો અને લોકોને બેસ્ટની સાથે શ્રેષ્ઠ આપવું, આવો ધ્યેય ધરાવતા બિઝનેસમેન ખૂબ જ ઓછા છે. ત્યારે આપણે આજે એક એવા બિઝનેસમેનને મળીશું જેમનું બિઝનેસ મોડલ ભારતભરમાં પ્રખ્યાત બન્યું છે. હું વાત કરી રહ્યો છું બોમ્બે સુપર સીડ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર મિસ્ટર અરવિંદભાઈ કાકડિયાની, ઉર્ફે પિન્ટુભાઈ પટેલની. યુવાનોએ પિન્ટુભાઈ પટેલને યુથ આઇકોનિકનું બિરદું આપ્યું છે. પિન્ટુભાઈએ પોતાના પારિવારિક વ્યવસાયને આજે આકાશની ઊંચાઈ સુધી પહોંચાડ્યો છે. તો ચાલો આજે આપણે પિન્ટુભાઈને મળીએ અને એમના સંઘર્ષની કહાની સાંભળીએ. વેલકમ પિન્ટુભાઈ, વેલકમ ટુ અવર શો. થેન્ક યુ વેરી મચ. પિન્ટુભાઈ, બોમ્બે સુપર સીડ લિમિટેડનું નામ બહુ પ્રખ્યાત છે ભારતભરની અંદર. તો અમારે છે ને તમારા સંઘર્ષની કહાની સાંભળવી છે. સૌ પ્રથમ તમે જણાવો કે તમારું બાળપણ ક્યાં વીતેલું છે? ચેતનભાઈ, બાળપણની વાત કરી તો બાળપણ આપણી આ રાજકોટની નજીક જ કુવાડવા ગામ, નાનું એવું ગામ છે, ત્યાં અમારું બાળપણ વીતેલું. અને અમારું જન્મસ્થળ કહેવાય ઓમ જોવો તો. અને હવે આ રાજકોટ અમે છેલ્લા 10 વર્ષથી આ રહી છીએ. બાકી અમારું ઓમ હવે તો રાજકોટ ને કુવાડવા બે નજીક થઈ ગયા છે, બધું એક જ છે. પણ મારું બાળપણનું કુવાડવામાં વીતેલું. ઓકે. તમારા ધંધા પ્રત્યેની તમારી જે રુચિ ડેવલપ થઈ તો એ કેવી રીતના થઈ? રુચિની વાત કરીએ તો હું, અમારું ફેમિલી બિઝનેસમેન ફેમિલી છે. હું 3rd જનરેશન છું બિઝનેસની અંદર. એટલે ઓમ જોવો તો ફેમિલી બિઝનેસ છે. આપણા આ ધંધાની રુચિ જે છે એ DNAમાં આવેલી છે વાત કરી તો. અને એ આપણી અંદર, આપણે જ્યારે આપણે કોઈ ફેમિલીમાંથી આવી છીએ ત્યારે જે ફેમિલીના વિચારો હોય, જે ફેમિલીનો બિઝનેસ હોય, એ આપણી અંદર આપોઆપ આવે છે. સાચી વાત છે. પિન્ટુભાઈ, તમારા સંઘર્ષની કહાની અમારે સાંભળવી છે.
બોમ્બે સુપર હાઇબ્રિડ સીડ્સ લિમિટેડની જે જર્ની છે કેવી રીતના થઈ એ અમારે જાણવું છે. હું મારી વાત કરું તો 2001થી મેં ચાલુ કર્યો બિઝનેસ, જોકે ત્યાં તો સુધી મારું સ્ટડી ચાલતું હતું. ઓકે 2001થી લગાડીને 2002, 3, 5 સુધી મેં ઘણા કન્ટ્રી, બિઝનેસ કંઈ હતો નહીં. હું એમને અલગ અલગ કન્ટ્રીની વિઝિટ કરતો, પણ મારા મનમાં એક બંધાયેલું હતું કે મારે કોઈક સેક્ટરમાં જવું છે. ત્યારે મેં એવું વિચારેલું કે આપણે એગ્રીકલ્ચર સેક્ટરમાં જઈશું, કંઈક સીડ બિઝનેસ કરશું, કારણ કે સીડ બિઝનેસ અમારો 1983 હતો. ઓકે પણ એ જે બ્રાન્ડ નહોતી, બ્રાન્ડ અમે દુકાનદારોને, એગ્રોવાળાને, બિયારણવાળાને લૂઝમાં અમે બિયારણ આપતા, અને અમારું કુવાડવામાં બહુ મોટું કાઉન્ટર હતું સીડ્સનું. તો એ ફેમિલી બિઝનેસમાં આપણે અવારનવાર જોતા હોય તો એક મનમાં એવું હતું કે આપણે સીડ બિઝનેસ કરશું. એ સમયગાળામાં તમને 2001થી 2005ની હું વાત કરું તો સમજો એમાં મેં ઘણા કન્ટ્રીનો પ્રવાસ કર્યો અને એક નક્કી કર્યું કે આપણે એક સીડ કંપની બનાવશું. અને એ વિચાર સાથે અમે, ત્યારે તો શું હતું, જુવાની ફૂલ, હજી તો એમ થાય કે હવે થાક લાગે, પણ ત્યારે તો થાક નામનો શબ્દ જ નહોતો. એટલે ઘણું કામ કરેલું અને ઘણા સિટી, તાલુકા, ડિસ્ટ્રિક્ટ, રાજ્યો ઘણા ફરેલા, બાય કાર અમે ફરેલા છીએ. અને એમ જોતાં એક થયું કે આપણે એક સીડ કંપની બનાવી. ઓકે એવી રીતે અમે એક બોમ્બે સુપર હાઇબ્રિડ સીડ લિમિટેડ નામની, પહેલાં નામ હતું બોમ્બે સુપર સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ. 2018માં બોમ્બે સુપર હાઇબ્રિડ સીડ લિમિટેડ થયું, નામ ચેન્જ થયું 2018માં. ઓકે 2018માં. ગુજરાતની અંદર તમને ખ્યાલ જ હશે મારા કરતાં વધારે કે બહુ લિસ્ટેડ કંપની બહુ ઓછી છે. તો તમે લિસ્ટેડ કંપની બનાવી, એવો વિચાર અને એનું સંઘર્ષ કેવું હતું તમારું? લિસ્ટેડ કંપની બનાવી અને 2018ની વાત કરો તો અમે 2016માં સાઉથ કોરિયા ગયા હતા. ઓકે સાઉથ કોરિયા, ત્યાં એક યુનિવર્સિટી, ઘણી બધી યુનિવર્સિટી સાથે અમે વિઝિટ કરતા હોય, એગ્રીકલ્ચર યુનિવર્સિટી, જેમ આપણે ઇન્ડિયાની અંદર જુનાગઢ યુનિવર્સિટી છે, દાંતીવાડા યુનિવર્સિટી છે, એવી રીતે ત્યાંની યુનિવર્સિટી. તો ત્યાંની યુનિવર્સિટીમાં અમે ગયા ત્યારે એ લોકોની રિક્વાયરમેન્ટ હતી કે તમે ઇન્ડિયાની અંદર લિસ્ટેડ હોવા જોઈએ. ઓકે તો અમે મેમ્બરશીપ તમને આપીએ. પછી મેં મારી ટીમ સાથે વાત કરી, આપણે લિસ્ટેડ કંપની બનાવવી છે. અમારી કંપનીએ નક્કી કર્યું, ઘણા બધા એક્સપેન્સ લાગવાના હતા, ઘણા બધા ખર્ચા લાગવાના હતા, ઘણા બધા અમારા પાઉચ ચેન્જ થતા હતા, એનો એક્સપેન્સ લાગવાનો હતો, લાઇસન્સની અંદર નામ ચેન્જ થવાના હતા, એના એક્સપેન્સ લાગવાના હતા. પણ એક નક્કી કર્યું હતું કે આ કરવું છે. અને મારો મગજ, ટૂંકમાં હું વાત કરું તો એવો છે કે એકવાર જે મગજમાં એવું નક્કી કર્યું એ કરવાનું. એટલે અમે નક્કી કર્યું કે અમે લિસ્ટેડ કંપની બનાવશું. શું ફાયદા છે, શું ગેરફાયદા છે એ ખબર નહોતી. ઓકે પણ આપણે આની મેમ્બરશીપ લેવી છે, એટલા માટે આપણે લિસ્ટેડ કંપની બનાવી છે. એના માટે આપણને આઈપીઓ લાવવો પડશે, માર્કેટની અંદર શેર બજારમાં આપણે આવશું, એ નોલેજ નહોતું મારામાં. પણ આપણે એક નક્કી હતું કે આપણે સારું કામ કરીએ છીએ અને કંપની આપણી જે છે માર્કેટની અંદર એની પ્રોડક્ટ ચાલે છે, તો ડેફિનેટલી આપણા શેર પણ ગ્રો કરશે, એવું એક મનમાં નક્કી હતું. એને અમને સાથ આપ્યો અને અમે આજે એ મુકામે પહોંચ્યા છીએ. ઓકે આજના ટાઈમમાં ધંધાર્થી બધા એવું કહે છે કે ભાઈ કોમ્પિટિશન બહુ વધારે છે, બિઝનેસ કેવી રીતના કરશું, તો એમાં તમારા શું વિચાર છે? મારા મગજની વાત કરું, મારા માઇન્ડસેટની વાત કરું તો હું કોમ્પિટિશનને માનતો જ નથી. કોમ્પિટિશન નામનો શબ્દ હોતો જ નથી. ઓકે કોમ્પિટિશન નામનો શબ્દ હોતો જ નથી. કોમ્પિટિશન આપણે જ ઊભી કરી છે, આપણે આપણી કોમ્પિટિશન ઊભી કરી છે. કારણ કે તમે કેરલેસ છો. આ તમારો કોમ્પિટિટર છે એ સવારે 9 વાગે વહી જાય છે, તમે 10:30 જાઓ છો, તો ઓલો તો ડેફિનેટલી 1.5 કલાક વહેલું કામ કરશે તો એને ઓર્ડર મળવાના જ છે, એ કામ કરવાનો જ છે. તો તમે 8:30 પહોંચી જાઓ એની પહેલા. આજે તમે ને હું બે અમદાવાદ જાય છે ગાડી લઈ, બરાબર, આપણી બે વચ્ચે કોમ્પિટિશન છે, કોણ અમદાવાદ વહેલું પહોંચશે, રાઈટ. રાઈટ. તો તમે ગાડી ચલાવો છો 100,
તો મારે તમારી આગળ થવું હોય તો મારે 120 ચલાવવી જ પડશે. આ રાઈટ વસ્તુ છે, તો જ આગળ થઈ શકશે. તો જ હું આગળ થઈ શકીશ. પણ હું 80 ચલાવું એમ કહું ચેતનભાઈ આગળ જ થઈ ગયા છે ને એ વાતું કરું તો વાતમાં ને વાતમાં ટાઈમ વહી જાય. ટાઈમ વહી જાય છે. એટલે તમે 120 ચલાવો તો મારે 130 ચલાવવી પડશે. કોમ્પિટિશન એટલે વર્કિંગની વાત કરું તમને આ એક્ઝામ્પલ આપું છું. એટલે કહેવાનો મતલબ તમે કોમ્પિટિશન તમારા કોમ્પિટિટર તમે ને તમે ઊભા કરો છો. રાઈટ વસ્તુ. બાકી કોમ્પિટિશન જેવું કંઈ દુનિયામાં છે જ નહીં. તમે તમારી પ્રોડક્ટ એવી તમે આપશો, તમારું માર્કેટિંગ એ ટાઈપનું હશે અને તમારું વર્કિંગ એ ટાઈપનું હશે, તમારી સર્વિસ એ ટાઈપની હશે તો તમારો કોમ્પિટિટર કોઈ હોય જ નહીં માર્કેટમાં. સરસ, ખૂબ જ સરસ વિચાર છે તમારા. પિન્ટુભાઈ, હવે એક મારે તમારા વિચાર જાણવા છે કે ધંધામાં નફા નુકસાન દરેક વસ્તુ આવે જ છે, ધંધાનો નિયમ છે. તો એવા સિચ્યુએશનની અંદર તમે કેવી રીતના હેન્ડલ કરો છો કે બિઝનેસમાં નુકસાન પણ આવે ને નફો પણ થાય? નફો અને નુકસાન તમે જોતા જઈશું, આપણે ઘણી કંપનીની બેલેન્સ શીટ જોઈએ તો બેલેન્સ શીટની અંદર પ્રોફિટ ને લોસ બે જ ઓપ્શન આવે છે. જો એમાં પ્રોફિટ જ હોય તો લોસનો ઓપ્શન જ ન આવે. તો અને ધંધાની અંદર ધંધાના બે પેરામીટર છે કે એક નફો અને એક નુકસાન. તો નફો નુકસાન એ ધંધાના પેરામીટર છે. તમારે કઈ રીતે મેનેજ કરવું સમજી લ્યો. આઈ થિંક કે અમારે બોમ્બે સુપરની અંદર ઘણી પ્રોડક્ટમાં નુકસાન ગયેલું છે. તો એને હવે સેકન્ડ મોડિફાઈ કેમ કરવું, એ નુકસાન બીજી વાર ન આવે એ શું કરવું, અને બીજી વાર આવે તો ઓછું આવે એના માટે શું કરવું. આજના જે યુવાનો છે, જે યંગસ્ટર છે, એ લોકોને પારિવારિક વ્યવસાય કરતાં પોતાનું કંઈક અલગ બિઝનેસની ચાહના છે. તો એમાં તમારા શું વિચાર છે? પહેલાં તો યંગ જનરેશન જે છે, જેમ મારી વાત કરું તો ત્યારની જનરેશન અને અત્યારનું જનરેશનમાં ચેન્જ આવ્યો છે ઘણો. શું કામ એને ચેન્જ આવ્યો છે કે પહેલાં તો લોકોને અત્યારે શું છે, ફરવાનો શોખ વધી ગયો છે, વીકેન્ડ વધી ગયું છે, સેટરડે સન્ડે ફરવું છે. તો ધંધો જ્યાં સુધી એક લેવલે સેટ ન થઈ જાય ત્યાં સુધી આનો તમારે ત્યાગ કરવો પડે. સાચી વાત છે. અમુક શોખને બાયફર કરવા પડે. તમારે અમુક શોખનું બલિદાન દેવું પડે કે તમે તમારું વિઝન એક જ હોવું જોઈએ કે મારે આ ધંધાને અહીં સુધી પહોંચાડવો છે, તો જ તમે એમાં સક્સેસ થાવ. હવે અત્યારના યંગ જનરેશન તમે જુઓ તો આજે લોકો કામ 5 કલાક જ કરે છે, 3.5 તો 4 કલાક મોબાઈલમાં ખોટા કામ કરે છે અને હકીકતમાં ઇન્ટરનેટનો ખોટો ઉપયોગ થાય છે. તો હું નવા યંગ જનરેશનને એવી સલાહ આપવા માગું છું અત્યારના કે સમયનો વેડફાટ ન કરવો જોઈએ, ખોટા પાર્ટી ફંક્શન ન કરવા જોઈએ કે જેની જરૂર જ નથી. હંમેશા વિઝન એક હોવું જોઈએ કે તમે કયા બિઝનેસમાં જાઓ છો. પારિવારિક જે બિઝનેસ છે, જો તમારી પર્સનલ રુચિ એમાં છે તો તમારે એ જ કરવો જોઈએ. શું કામ એને? કારણ કે તમને એના તડકા ને છાયા ઉપરથી આવેલા છે. તમને એનું માર્ગદર્શન તમારા વડીલો થકી તમને એમાં મળશે. તો પારિવારિક બિઝનેસ જ કરવો જોઈએ. છતાંય તમારી એમાં રુચિ ન લાગે તો તમારે શું કરવું એ વિચારીને એવું ડિસિઝન લેવું જોઈએ જેથી આગળ જતા તમને લોસ સહન ન કરવો પડે. લોસ છે નો ટાઈમનો. તમે એક વસ્તુ પાછળ 2 થી 3 વર્ષ બગાડી નાખો છો, પછી તમે અનસક્સેસ થાવો તો તમે માઇન્ડલી તૂટી જાઓ છો. સાચી વાત. તો અને સમયની વાત કરો તો મારી પાસે સમય રહે જ છે. હું ડે બાય ડે કામ વધારું છું, છતાં સમય રહે છે. પણ કયો સમય કેવી રીતે મેનેજ કરવો એ મહત્વનું છે. કયા ટાઈમે હું તમને કહું, હું પોતે લેટ જ ઉઠું છું કારણ કે હું રાતે 2 વાગ્યા સુધી કામ કરું છું, 1 વાગ્યા સુધી હું મેલ ચેક કરું છું, બધા આન્સરોનો જવાબ આપું છું. આખો દિવસ વોટ્સએપ આવતા હોય એના જરૂરી, પહેલાં તો હું બિનજરૂરી ગ્રુપ નથી રાખતો. બરાબર. બીજું કે જરૂરી ગ્રુપ છે તો એનો જવાબ તાત્કાલિક દેવો હશે એનો તો ફોન આવશે, જેનો ફોન જ નથી આવ્યો એનો જવાબ દેવો જરૂરી નથી. રાઈટ. પહેલી વાત. બીજી વાત એ કે તો હું સાંજે જોઉં છું તો હું 1 વાગ્યા, તો તેમ છતાં તમે મને કીધું કે સવારે આપણે 10 વાગે ઇન્ટરવ્યૂ છે તો મારે એ મેનેજ કરવાનું છે ને, કેવી રીતે મારે પહોંચવું, કેવી રીતે હું આવી શકું, તો મારે આખા દિવસનું શેડ્યુલ એ રીતે સેટ કરવાનો છે. બાકી ટાઈમ તો વધી પડે છે. ભગવાને બહુ સમજીને 12 કલાક સુવાની 12 કલાક દિવસ આપ્યો છે. ના, બહુ ખૂબ સરસ વિચાર છે તમારા. પિન્ટુભાઈ, તમને ઘણા બધા એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલા છે, CMથી. તો એ બધા તમને એવોર્ડના પુરસ્કાર જે સન્માનિત કરવામાં મળેલા છે, કેટલા એવોર્ડ તમને મળેલા છે?
એવોર્ડની વાત કરી તો ઘણા બધા એવોર્ડ મળ્યા છે. ગુજરાત સરકાર તરફથી મને 3 એવોર્ડ મળ્યા છે. વિજયભાઈ રૂપાણી જે આપણા માનનીય મુખ્યમંત્રી હતા એના થકી મને 2 એવોર્ડ મળ્યા છે. એક મારું સન્માનપત્ર મને ભૂપેન્દ્રભાઈ પટેલ તરફથી મળેલું છે. વાત કરી પછી મને મહારાષ્ટ્ર ગવર્મેન્ટ તરફથી મળેલું છે, રાજસ્થાન ગવર્મેન્ટ તરફથી મળેલું છે. બેસ્ટ બિઝનેસ એવોર્ડ મને મળેલો છે. પણ એવોર્ડ એક તમને સમજો તમારી અંદર આજ ગાડીની અંદર પેટ્રોલ પૂરવાનું કામ કરે છે એમ તમારી અંદર એક પેટ્રોલ પૂરવાનું કામ કરે છે. પણ હજી જે મારી ખ્વાહિશ છે, મારું એક વિઝન છે, એક ફાઇનલ મારો લાસ્ટ એવોર્ડ છે, એ હું જાહેરમાં ન બોલી શકું, પણ એ એવોર્ડ હજી મારું એક લાસ્ટ વિઝન છે. એ એવોર્ડ અમે લેશું અને ત્યારે હું તમને કહીશ કે આ એવોર્ડ અમારો બાકી હતો. 100% તમારું સપનું પૂરું થાય એવી અમે આશા રાખીએ છીએ પિન્ટુભાઈ. દરેક કંપની પ્રાઇવેટ લિમિટેડ કે લિમિટેડની અંદર એક કોલમ હોય છે વેબસાઇટમાં, CSR, સોશિયલ કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીની. રાઈટ. તો એ રિસ્પોન્સિબિલિટી તમારી કંપની કેવી નિભાવે છે? અમારે તો લિસ્ટેડ કંપની છે એટલે અમારે કમ્પલસરી અમારે નિભાવવી જ પડે છે અને અમે એ એક્ટિવિટી કરીએ જ છીએ. તમને હું ફોટોગ્રાફ મોકલીશ. અમે જે સ્કૂલ છે, નાના નાના ગામડા છે, ત્યાં લોકો થેલી લઈને સ્કૂલે જાય છે, છોકરાઓ થેલી લઈને આજની તારીખે જેમ અમે જતા, ઓકે, કુવાડવાની અંદર અમે થેલી લઈને જતા, જેમાં એક કંપાસ, એક નોટબુક, એક પેન એવું હતું. બેગ તો હતી નહીં, લંચ બોક્સ હતું નહીં. એમને સ્ટીલના ડબ્બાની અંદર બધું ભરી આપતા ને એમાં ખાઈ લેતા. અને મેજોરિટી તો ત્યારે તો રાજ જ કરતું છે મમરા, બાકી કંઈ રાજ જ નહોતું કરતું. એટલે કહેવાનો મતલબ એ છે કે એવા છોકરાઓને અમે સ્કૂલ બેગ મેજર હું આપું છું કે જે પ્રોપર સ્થળે જાય. સેકન્ડ, ઘણી બધી ગૌશાળાઓમાં અમારું ફૂડ જાય છે ગાયો માટે, કારણ કે અમારી જીનિંગ ફેક્ટરી છે, ત્યાં કોડ બને છે, તો અમે એ પ્રોવાઈડ કરી છીએ ગૌશાળાની અંદર. તો આવી ઘણી એક્ટિવિટી, કારણ કે એ કમ્પલસરી છે અમારા માટે. અને એક આપણે 2 કામ થાય છે, એક આપણું એક્ટિવિટી પણ થાય છે અને એક દિલથી આનંદ પણ થાય છે. મને ખ્યાલ પડ્યો છે કે USA સીડ્સ કરીને તમારો નેક્સ્ટ IPO આવે છે, તો એના વિશે તમે જણાવો. બોમ્બે સુપર હાઇબ્રિડ સીડ્સની અંદર હું મેનેજિંગ ડાયરેક્ટર છું. તે જ રીતે હું USA સીડ્સ, જે શોર્ટ નેમ છે, એનું ફૂલ ફેમ નેમ છે અફસરગી સીડ્સ ઓફ એગ્રીકલ્ચર લિમિટેડ. ઓકે. એમાં પણ મારી મેનેજિંગ ડાયરેક્ટરની પોસ્ટ છે. તે સેમ બિઝનેસ જે બોમ્બે સુપર કરી રહી છે, જે એગ્રીકલ્ચર સેક્ટરમાં કામ, એ જ પોર્ટફોલિયો USA કરે છે. પણ ઘણું બધું એવું હોય કે આપણે ડિસ્ટ્રીબ્યુટર એપોઇન્ટ કરી દીધા છે. એક ડિસ્ટ્રિક્ટમાં આપણે એક ડિસ્ટ્રીબ્યુટર એપોઇન્ટ કર્યા છે, ત્યાં કંપની માલ નથી આપી શકતી, પણ કંપનીની ડિમાન્ડ છે, તો કંપની એક નવા નામ સાથે ત્યાં આવશે અને ત્યાં એ લોકોને મટીરિયલ પ્રોવાઈડ કરશે. તો અમે નવી કંપની 2015થી અમે સ્ટાર્ટ કરેલું હતું, પછી લિમિટેડ થઈ 2018માં આઈ થિંક. તો આજે એનો અમે SME IPO લઈને આવી રહ્યા છીએ અને અમને એવી પૂરી આશા છે કે જે બોમ્બે સુપરમાં અમે ન્યાય આપી શક્યા છીએ, જે ઇન્વેસ્ટરોને અમે ખુશ રાખી શક્યા છીએ. જેમ જોવા જાય તો આ શેર માર્કેટનું મને બહુ નોલેજ નહોતું, પણ શેર બજારની વાત કરી તો એક ઇન્વેસ્ટર આવે છે બોમ્બે સુપરની અંદર જ્યારે, અને એ જાય છે તો એ પણ ખુશ થઈને જાય છે, અને જે આવે છે એ પાછી આફ્ટર 6 મંથ, 8 મંથ, 1 યર જાય છે તો એ પણ ખુશ થઈને જાય છે. એ અમારું વિઝન હોય છે. તો અને એક અમે સારો ન્યાય આપી શકીએ છીએ, એથી પણ સારું બેટર ન્યાય અમે USAમાં આપી એવી અમારી જર્ની છે, એવું અમારો વિચાર છે કે અમે USAને એક સારી જગ્યા, એક સારા પ્લેટફોર્મ ઉપર લઈને જશું. અને તેનો IPO તમે સાંભળ્યું, વાત સાચી છે, જુલાઈ એન્ડમાં અમે IPO લઈને આવી છીએ. આઈ થિંક ઓગસ્ટમાં એ લિસ્ટિંગ થઈ જશે. તો USAની અંદર પણ સારું રિઝલ્ટ અને સારું પરફોર્મન્સ આપશું અને ઇન્વેસ્ટરોને સારો લાભ મળશે એની અમે ખાતરી આપી છે. ના, બહુ ખૂબ જ સરસ પિન્ટુભાઈ, તમારા જીવનની સંઘર્ષની કહાની અમે સાંભળી. પ્લસ આજના યુવાનોને અમે આશા રાખીએ છીએ કે આજના યુવાનોને પિન્ટુભાઈના સંઘર્ષ ઉપરથી ઘણું બધું શીખવા મળશે અને જાણવા મળશે. થેન્ક યુ પિન્ટુભાઈ, થેન્ક યુ ટુ અવર શો. થેન્ક યુ સર. વેલકમ. डी फैक्टर का वीडियो देखने के लिए आपका धन्यवाद. ऐसे ही लाइफ लेसन वीडियोस देखने के लिए सब्सक्राइब करिए डी फैक्टर. और अगर आपको वीडियोस पसंद आए तो फ्रेंड्स और फैमिली के साथ शेयर कीजिए.